हेलो विद्यार्थी मित्रों, केम छो बधाय? आनंद मने तो विद्यार्थी मित्रों, आज आप धोरण 10 में चैप्टर नंबर 3 द्विचल सुरेख समीकरण युग्म की बात करवानी छे। स्वाध्याय 3.3 में प्रश्न नंबर 1 की बात करिए। जो कि प्रश्न नंबर 1 ने अपने दाखला नंबर 1-3 की बात करेली छे मित्रों, तो तमने फटाफट बीजा दाखला आवड़ी जशे, तमारे ज करावाना छे। कारण के हवे तमने प्रेक्टिस थई गयेली छे अने तमे मने एवुं लागे छे तमे मित्रों घरे थी प्रेक्टिस करीने आव्या छो, तो हवे विद्यार्थी मित्र ने तकलीफ पड़े नहीं। तो विद्यार्थी मित्र फटाफट अहीं ध्यान रखो, तो अपने दाखला नंबर 4 गणी नाखी, तो आवी जाओ फटाफटी। दाखला नंबर 4 में बे समीकरण आपेला छे, कारण के समीकरण युग्म छे एटले बे समीकरण होय छे। तो 0.2x + 0.3y = 1.3 અને 0.4x + 0.5y = 2.3 એક અને બે સમીકરણ આપેલા છે, તો આ બે સમીકરણનું કામ ફટાફટી કરી નાખી। શું કરવું પડશે? સૌપ્રથમ પોઈન્ટ આપણને ગમતા નથી, તો બંને બાજુ લખી નાખું ભાઈ, બંને બાજુ 10 વડે ગુણતા, હાલો ભાઈ બંને બાજુ 10 વડે ગુણ નાખીએ એટલે 1 પોઈન્ટ ખસી જાય, એટલે 1 પોઈન્ટ નીકળી જાય। તો 2x + 3y = 13 આને સમીકરણ નંબર આપણે 3 કહી દઈએ। 4x + 5y = 23 આને સમીકરણ નંબર 4 કહી દઈએ। શું કરેલું છે? ખાલી પોઈન્ટને દૂર કર્યા છે, બીજું આપણે નવીનમાં કંઈ કરેલું નથી। તો હવે શું કામ કરવાનું છે? આદેશની રીત, તો આદેશની રીતનો ઉપયોગ કરી કોઈ પણ એક સમીકરણને આદેશ આપીએ સમીકરણ નંબર 3 પરથી। ચાલો સમીકરણ નંબર 3માં હું એક્સને કરતા બનાવું, એટલે x = 13 - 3y ગુણાકારમાં 2 છે તો મિત્ર છેદમાં જાય, આને સમીકરણ નંબર ક્રમ પ્રમાણે 5 નામ આપી દે, જાજે બધા સમીકરણ બને રેખા આપણે ગણિતમાં રેડી। તો હવે સમીકરણ નંબર 5 અને 4નું કામ કરવું પડશે, કારણ કે 3માંથી તો 5 બનાવ્યું, 3માંથી 5 બનાવ્યું, સમીકરણ નંબર 3 ઉપરથી 5 બનાવ્યું છે, તો પાછો હવે 3નો ઉપયોગ કરવાનો નહીં। તો 5 અને 4ની વાત કરી, સમીકરણ નંબર 4 અને સમીકરણ નંબર 5 પરથી। તો સમીકરણ નંબર 4માં સમીકરણ 5ની કિંમત મૂકવાની છે, એટલે એક્સની જગ્યાએ મૂકવાનું છે, એક્સની જગ્યાએ 4 - 13 - 3y = 2 + 5y = 23 આ 2 છેદમાં છે, 4 ગુણકમાં છે, છેદ ઉડી જાય, આ 2 2 4, તો 2 કૌંસની 12 છે, તો આખા કૌંસને 2 વડે આપણે ગુણી દઈએ, તો 13 2 ને 26, તો અહીં લખી નાખીએ આગળની પ્રોસેસ। આવું ફટાફટી કામ થઈ જવું છે મિત્રો, જેમ તમે દાખલા નંબર 1 2 3માં કામ કર્યું એવું દાખલા નંબર 4માં કરવાનું, નવીનમાં કંઈ હોય જ નહીં। 13 2 ને 26, 2 + 5y = 23 13 2 ને 26 2 + 5y = 23 ચાલો 26 - - y = 23 y = પહેલી સાઈડ જાય તો પ્લસ થઈ જાય 26 અને 23 આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, તો y = 3 આ વાયની કિંમત મળી ગઈ। હવે તમારે કેની કિંમત મેળવવી છે? હવે વાયની કિંમત મળી ગઈ તો એક્સની કિંમત મેળવવાની, એક્સની, તો સમીકરણ નંબર 3માં y = 3 લેતા, તો સમીકરણ નંબર 3 અહીં લખેલું છે, x = 13 - 3 વાયની જગ્યાએ 3/2 13 2 3 9/2 13માંથી 9 જાય એટલે 4/2 2 2 4, તો x = 2 કોની કિંમત મળી ગઈ મિત્રો? એક્સ અને વાયની કિંમત મળી ગઈ, કામ પૂરું થઈ ગયું। આવું સિમ્પલ કામ કરવાનું છે રેડી। તમને જો કે આવડે છે મને ખબર છે, કારણ કે મિત્રને હવે કાંઈ તકલીફ પડતી એવું લાગતું નથી। તો આગળના દાખલા જોઈ લઈએ મિત્રો, દાખલા નંબર 4ની વાત કરીને 5ની વાત કરી લઈએ। તો દાખલા નંબર 5 માટે થોડીક જગ્યા વધારે જોશે, તો મિત્રો તમારે દાખલા નંબર 4ની જરૂર હોય તો સ્ક્રીનશોટ લઈ લો ફટાફટી, એટલે હું દાખલા નંબર 5ની રકમ લખી નાખું। તો મિત્રો દાખલા નંબર 5ની રકમ આપણી સામે આવી ગઈ છે, તો ગણી નાખીએ દાખલા નંબર 5, કહી દઈએ સમીકરણ નંબર 1, સમીકરણ નંબર 2, સમીકરણ
एक पर थी, समीकरण एक पर थी, एक्स ने करता बनाओ एक्स बराबर माइनस रूट त्रण वाय छेद में रूट बे। आने समीकरण नंबर क्रम प्रमाण त्रण कही दी, समीकरण बे आने कौन बाकी है त्रण, समीकरण त्रण पर थी, समीकरण बे आने समीकरण नंबर त्रण पर थी एक्स की किमत समीकरण नंबर बे में मुख्य रूट त्रण एक्स की जगह माइनस रूट त्रण वायना छेद में रूट बे माइनस रूट आठ वाय बराबर जीरो। रूट त्रण गुणिया रूट त्रण, रूट त्रण गुणिया रूट त्रण खाली त्रण, माइनस ना माइनस छेद में रूट बे इंटू वाय माइनस रूट आठ वाय बराबर जीरो, छेद में बे रूट छे अहीं नथी काई एटले एक हशे, एक अने रूट बे नो लसा रूट बे थाय तो आने ऊपर नीचे रूट बे वडे गुणी दईए माइनस त्रण वाय अंडर रूट बे आठ सोल वाय छेद में रूट बे बराबर जीरो। रूट बे ने बराबर ने पहली साइड जावा दी तो जीरो इंटू रूट टू एट जीरो, तो खाली वधे छे माइनस त्रण वाय, रूट में सोल छे एटले चार, सोल नो वर्गमूल चार बराबर जीरो, माइनस माइनस प्लस माइनस सात वाय बराबर जीरो, तो वाय बराबर जीरो ना छेद में सात एटले जीरो, तो वाय बराबर कितना मळे छे जीरो, वाय नी किंमत मळे गई, एक्स नी किंमत गोतवी छे मित्रों। समीकरण नंबर त्रण में वाय बराबर जीरो लेता तो समीकरण नंबर त्रण तमारी साथे ज छे बिचारो, तो लई लईए एनी जगह जीरो, हा लई ज लेवाय ने आ रूट बे, कोईपण किंमत ने जीरो साथ गुणो एटले तमने खबर ज होय के भाई जीरो ज आवे, के पूछवा जेवो सवाल नथी। तो आवुं काम हतुं दाखला नंबर पांच नो। पछी मित्रों दाखला नंबर छ नी वात करवी छे, फटाफटी आनो स्क्रीनशॉट लेवो तो लई लो, तो दाखला नंबर छ नी रकम लई लीजिए आपणे। तो मित्रों दाखला नंबर छ नी रकम आपणे आवी गई छे, तो गणी नाखी आवी गई हुई तो दाखला नंबर छ में आने समीकरण नंबर एक कही दी, समीकरण नंबर बे कही दी, शू करव पड़े पहला आम एवं लगे थोड़ी रकम व्यवस्थित गोठवी पड़े, अपूर्णाक आपेली है तो पूर्णाक संख्या स्वरूप के थोड़ी व्यवस्थित गोठवी नाखी, तो आ त्रण आ बाजू गुण दी बे आ साइड गुणी दी, तो तेथी त्रण त्रण नौ एक्स दस वाय छेद में बे तेरी ने छ बराबर माइनस बे। हजे आग लई जाए तो आने बराबर ने पहली साइड लई जाओ तो नौ एक्स माइनस दस वाय बार दू ने चौबीस। हवे आने समीकरण नंबर त्रण कही दी आना ऊपर थी बे आ बाजू गुण दिए टू एक्स प्लस त्रण वाय बराबर तेरना छेद में छ अने बे तेरी छ, आ छ ने छ कट थी जाए एटले आने समीकरण नंबर डायरेक्ट अँ लखी नाखू चार कही दी। तो समीकरण नंबर त्रण अने चार अपनी पास हवे क्लियर थी गया है, तो हालो फटाफटी गणी नाखी। समीकरण नंबर त्रण पर थी कोक ने आदेश आपवो पड़शे तो एक्स ने करता बनाई दू, आप ओली बात जाए प्लस वाय अने माइनस चौबीस छेद में नौ। आने समीकरण नंबर पांच कही दी, समीकरण पांच अने समीकरण नंबर चार पर थी, समीकरण नंबर पांच अने समीकरण नंबर चार पर थी शू काम करवानुं छे, किंमत मूकवानी छे बेना बे ज रहेशे, एक्स ने जगह किंमत मूकी दी दस वाय माइनस चौबीस छेद में नौ। समीकरण नंबर चार में किंमत मूकी छे तो प्लस त्रण बराबर तेर, लाइन घोसवी पड़शे थोड़ी आपणे जगह घटशे नकर। फरी वार कही दो शू काम करेलू, समीकरण एक छे एमां त्रण ने आ बाजू गुणी नाखे टूंकमां बे नो एलसीएम एटले लसा लीधो छे, तो बे ने त्रण नो लसा छ आवे तो आने बे त्रण वडे गुणी नाखे बे वडे गुणी नाखे तो आपणने समी त्रण त्रण तेरी नौ અને બે પાંચ દસ મળે છે, બે ના છેદમાં છ આવે બરાબરની પહેલી સાઈડ જાય તો છ બે ને સોરી ચોવીસ લખાઈ જાય, હા બાર એ લખી નાખીએ બાર, કારણ કે છ બરાબરની ઓલી બાજુ જાય એટલે ગુણાકારમાં આવી જાય છેદમાં છે તો આ બાજુ ગુણાકારમાં છ બે ને માઇનસ બાર। આ સમીકરણ નંબર ત્રણ મળે છે સમીકરણ એક પરથી, તો સમીકરણ ઉપર બે ઉપરથી તો સમીકરણ નંબર ચાર મળશે, તો બે આ સાઈડ ગુણી નાખીએ ત્રણ આ સાઈડ ગુણી નાખીએ બે તેરી છ બેનો લસાઅ છ આવે છે
છ બરાબરની પહેલી સાઈડ ઘણી વખત એવું કરે છે વિદ્યાર્થી મિત્રો, બરાબરની પહેલી સાઈડ મોકલે છે તો બરાબરની પહેલી સાઈડ જાય એટલે ગુણાકારમાં જાય, તો અહીં ગુણાકારમાં હોય તો છ છ કટ જ થઈ જવાનું છે, એટલે મેં ડાયરેક્ટ ઉડાડી દીધા છે. રેડી? તો એના ઉપરથી સમીકરણ નંબર ચાર મળી ગયું. સમીકરણ ત્રણ ઉપરથી આપણે પાંચ મેળવ્યું, સમીકરણ ત્રણ ઉપરથી પાંચ મેળવું છે તો ત્રણ ઉપરથી પાંચ મેળવ્યું એટલે કે એક્સને કરતા તરીકે લીધું, વાય બરાબરની પહેલી સાઈડ જાય એટલે પ્લસ થઈ જાય, માઇનસ બાર તો છે જ, માઇનસ બાર છેદમાં નવ, આ સમીકરણ નંબર પાંચ મળી ગયું. હવે સમીકરણ નંબર પાંચની કિંમત સમીકરણ ચારમાં મૂકેલી છે, સમીકરણ પાંચ અને ચાર પરથી સમીકરણ નંબર પાંચની કિંમત સમીકરણ નંબર ચારમાં મૂકેલી છે એટલે આપણે જ્યાં સોરી આ ચોવીસ લખાઈ જાય છે બારની જગ્યાએ બધી ફરીથી લખી નાખ્યું. તો બેના બે એક્સની જગ્યાએ સમીકરણ નંબર પાંચની કિંમત મૂકી દીધી છે, પ્લસ ત્રણ વાય બરાબર તેર, પ્લસ ત્રણ વાય સોરી પ્લસ ત્રણ વાય બરાબર તેર, આટલું કામ કરેલું છે. હવે શું કરવાનું? ફટાફટ બે અંદર ગુણી દેવાના છે, તો વીસ વાય બાર દોને ચોવીસ છેદમાં નવ પ્લસ ત્રણ વાય બરાબર તેર. હવે શું કરવું પડશે? હા, એલસીએમ લસાઅ લેવો પડશે બધાને, આને છેદમાં કાંઈ ન લે એક તો હોય જ, ચાલો એને ત્રણ નવ વડે ગુણી નાખીએ, તો વીસ વાય માઇનસ ચોવીસ નવ ત્રણ સત્યાવીસ વાય આખાના છેદમાં નવ વધે બરાબર તેર. નવને બરાબરની પહેલી સાઈડ જવા દઈએ અને આ વાય અને વાયનો સરવાળો કરી દઈએ, વીસ વાય પ્લસ સત્યાવીસ એટલે કે સુડતાલીસ વાય માઇનસ ચોવીસ બરાબર તેર, નવા એકસો ને સત્તર, કોને કરતા બનાવીએ? વાયને. તો વાય બરાબર એકસો સત્તર પ્લસ ચોવીસ છેદમાં સુડતાલીસ, તો વાય બરાબર આ બેનો સરવાળો કરીએ, ચાર ને અગિયાર ચાર એકસો ને એકતાલીસ છેદમાં સુડતાલીસ, સુડતાલીસ તેર એકસો એકતાલીસ, તો વાય બરાબર ત્રણ. તો આપણને વાયની કિંમત મળી ગઈ મિત્રો, તો વાયની કિંમત ક્યાં મૂકશું એટલે એક્સની કિંમત મળે એમ છે સમીકરણ નંબર પાંચમાં. હવે તમને ખબર પડી જાય છે, તો સમીકરણ નંબર પાંચમાં વાય બરાબર કેટલા લેશું? ત્રણ લેતા, તો સમીકરણ પાંચ લખાઈ દો મને, એક્સ બરાબર દસ વાય માઇનસ બાર છેદમાં નવ, તો દસ વાયની જગ્યાએ ક્યાંથી ગોતીને ત્રણ મૂકી દેવાના, છેદમાં નવ, એક્સ બરાબર એક્સ બરાબર દસ ત્રણ ત્રીસ માઇનસ બાર છેદમાં નવ, એક્સ બરાબર બાર કાઢીએ એટલે અઢાર છેદમાં નવ, નવ બે ને અઢાર, એક્સ બરાબર બે. તો મિત્રો આપણને એક્સ અને વાયની કિંમત મળી જાય છે, તો આવું ફટાફટી કામ થઈ જાય એવું હોય છે. આમાં શું કાંઈ અઘરું હતું નહીં, પહેલાં સમીકરણ નંબર વ્યવસ્થિત ગોઠવ્યા, પાછું સમીકરણ ત્રણને કરતા બનાવ્યો, એમાં કોઈને આદેશ આપ્યો એક્સની કિંમત મળી ગઈ, એક્સની કિંમત સમીકરણ નંબર ચારમાં મૂકી દીધી એટલે વાયની કિંમત મળી ગઈ, પાછી વાયની કિંમત સમીકરણ નંબર પાંચમાં મૂકી દીધી એટલે એક્સની કિંમત મળી ગઈ. બહુ સિમ્પલ કામ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, વધારેમાં વધારે આપણા વિડીયો શેર કરો, જેથી જે વિદ્યાર્થીના મનમાં કંઈક પ્રશ્ન હોય, આ દાખલા ન સમજાતા હોય તો એ વિદ્યાર્થી મિત્રોને આ દાખલા સમજાય અને એના પ્રશ્નનું સોલ્યુશન થાય. તો જ્ઞાન વહેંચવાથી મિત્રો વધે છે, તો આપણે ખાલી એક શેર બટન દબાવવાથી જો બીજાને પ્રશ્નનું સોલ્યુશન મળી જતું હોય, જ્ઞાન મળતું હોય, તો આપણે જરૂરી સેવા આપણે કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને આગળના લેક્ચરમાં નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના દાખલા સોલ્યુશન કરશું. થેન્ક યુ મિત્રો.